હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે દૂધનો ઉપયોગ કરી નાળિયેરના લાડુ કેવી રીતના બનાવવા તે જોઈશું। આ લાડુ 3 જ વસ્તુથી બની જશે અને બનાવવા પણ ખૂબ જ સહેલા છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો લાડુ બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ કોપરાનો ભૂક્કો, 100 ગ્રામ ખાંડ અને અડધો લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે। લાડુ બનાવવા માટે આપણે અહીં જાડા તળિયાવાળું વાસણ અથવા તો નોનસ્ટિકનો ઉપયોગ કરીશું અને તેને ફૂલ ફ્લેમ પર રાખીશું। તેમાં જે આપણે અડધો લીટર દૂધ લીધું હતું તે એડ કરી દઈશું। દૂધને ગરમ થવા દઈશું અને દૂધ જ્યાં સુધી બળીને અડધું થઈ જાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ છે તે તળિયે ચોંટે નહીં। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું તો બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। આ લાડુ છે તે બનાવવા ખૂબ જ સહેલા છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી બને છે। 3 જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે, તો જરૂરથી ટ્રાય કરી જોજો। હવે તમે જોઈ શકો છો દૂધ છે તે થોડું થોડું ઘટ થતું જાય છે। થોડી વારે તેને સાઈડથી પણ મિક્સ કરવાનું છે, જેથી કરીને દૂધ છે તે સાઈડમાં ચોંટે નહીં। હવે દૂધ છે તે બળીને અડધું થઈ ગયું છે, તો આપણે તેમાં ખાંડ એડ કરવાની છે। હવે ખાંડ એડ કરી અને તેને બરોબર મિક્સ કરી દેવાની છે। હવે આપણે દૂધને 5 થી 6 મિનિટ સુધી થવા દેશું। હવે જે કોપરાનો ભૂક્કો લીધો છે તેમાંથી આપણે 4 થી 5 ચમચી જેટલો કોપરાનો ભૂક્કો સાઈડમાં રાખી દઈશું અને બાકીનો જે છે તે આપણે દૂધમાં એડ કરી દેવાનો છે। મિક્સચર ઠીક થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું। તમે જોઈ શકો છો મિક્સચર છે તે ઠીક થઈ ગયું છે। તો હવે આપણે તેના લાડુ બનાવવા માટે મિક્સચર છે તે રેડી છે। હવે તેને ગેસ ઉપરથી આપણે ઉતારી દઈશું। હવે આપણે આ લાડુના મિક્સચરને એક ડીશમાં કાઢી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું। મિક્સચર ગરમ હશે તો તેના લાડુ બરોબર નહીં બને, તે આપણે જે લાડુ બનાવશું ત્યારે તૂટતા જશે। તો હવે મિશ્રણ ઠંડુ થઈ જાય પછી આપણે તેના લાડુ બનાવીશું। તો હવે મિક્સચર છે તે ઠંડુ થઈ ગયું છે, તો તેના લાડુ બનાવી લઈએ। લાડુ બનાવવા માટે આપણે હથેળીથી શરૂઆતમાં થોડું પ્રેસ કરવાનું છે, પછી હલકા હાથેથી તેનો લાડુ બનાવી લેવાનો છે। તમે જોઈ શકો છો અહીં મેં લાડુ બનાવી લીધો છે અને તેને આપણે જે કોપરાનો ભૂક્કો થોડો અલગથી રાખેલો હતો તેમાં રગદોળી દઈશું। આવી જ રીતના આપણે બધા લાડુ બનાવી લેવાના છે। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો। અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો। આ લાડુ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે, તો જરૂરથી ટ્રાય કરજો। તો અહીં મેં બધા લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે। થેન્ક યુ।